અમે પહોંચી ગયા છે દિનબારી પેટ્રોલ પંપ પર અને અમે થોડું પેટ્રોલ પુરાવીને અહીંથી નીકળીશું હવે બારપુડા માટે. બારપુડા તો મારી સાથે છે અજય, બાકીના ફ્રેન્ડ્સ આવી રહ્યા છે પાછળથી પેટ્રોલ પુરાવીને. મજા લઈએ. Finally, I got Barpuda waterfall. આપણે આવી ગયા છીએ બારપુડા વોટરફોલની ખૂબ જ નજીક. ખૂબસૂરતી 360 વ્યૂ બતાવું છું તમને. ટ્રેકિંગ કરીને જવા પડે છે, ડાયરેક્ટ બાઇક કે કાર જઈ શકતી નથી. ખૂબ જ રમણીય સ્થળ. ચાલતા ચાલતા જવું પડે છે અહીંથી. સાથે મારા મિત્ર પ્રદીપભાઈ. અમે બધા થાકી ગયા છે થોડા, સવારથી નીકળી અને અમે હવે અહીં પહોંચ્યા છે. હવે થોડો ઇંતજાર છે.
મિત્રો આપણે જોયું, આપણે બારપુડા સૌથકડા ધોધની અંદર ગયા હતા આપણે જોવા માટે. આ સાથી મિત્ર મારા ભાસ્કરભાઈ છે, જેઓ અહીંના સ્થાનિક છે. એમની મદદથી આપ આવો તો અહીં કોન્ટેક્ટ કરી શકો છો. લોકલ ગાઈડ તમને આપશે એ લોકો નોર્મલ ચાર્જ ઉપર. જે તમને શિવ ગુફા છે બારપુડાની અંદર, આ ધોધ છે સતકડા ધોધ, એ તમને બધું દર્શન કરાવશે. ભાસ્કરભાઈનો નંબર હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તમને. તમે આવો અહીં તો જરૂર એમને ભાસ્કરભાઈ જોડે તમે કોન્ટેક્ટ કરી શકો છો આવીને. જે તમને આખું બારપુડાનું જે સૌંદર્ય છે એ તમને માણીને તમને બતાવશે, લોકલી ગાઈડ કરીને. તો ભાસ્કરભાઈ જોડે 2 મિનિટ આપણે એમની જોડે જાણી લઈશું. ભાસ્કરભાઈ, આ બારપુડા ગામ છે, કપરાડાથી 25 કિલોમીટરને અંતરે સુતારપાડાથી 2 કિલોમીટર બારપુડા ગામ આવે. ત્યાં પૌરાણિક શિવ ગુફા છે, ત્યાર પછી શિવ મંદિર છે, શનિ મંદિર છે અને પ્રાચીન હનુમાન દાદાનું મંદિર છે. ત્યાર પછી ઉપર ડુંગર ઉપર જઈએ તો જોગપેડા હિલ મનસાઈ દેવીનું મંદિર પણ છે ત્યાં. ત્યારબાદ ત્યાંથી નીકળીએ આપણે તો થેટ સવતકડા ધોધ. એ સવતકડા ધોધ એટલે એ પૌરાણિક છે. ખૂબ મજા કરી અમે, ને મજા આવી. ઘણી બધી મિત્રોએ મજા કરી. ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં મળશું આપણે. ભાસ્કર, આ તમે બારપુડા આવો તો ભાસ્કરભાઈને કોન્ટેક્ટ કરજો. થેન્ક યુ ભાસ્કરભાઈ, તમે અમને ખૂબ સરસ મોજ કરાવી. નેક્સ્ટ વિડીયોમાં તમને અમે સામેલ કરશું. અમે નેક્સ્ટ ટાઈમ આવશું કપરાડા ત્યારે સુથારપાડાની અંદર. બાય બાય, જરૂર આવજો. ઓકે. તો મિત્રો, આ આપણો ટૂર અહીં સમાપ્ત થાય છે. નેક્સ્ટ વિડીયોમાં મળશું. આ બારપુડાનો ધોધ આપણે જોયો, ખૂબ જ મજા કરી, ખૂબ જ મજા આવી. નહાવાનો લહાવો એકવાર જરૂર જોજો તમે અહીં આવો તો. બારપુડા સુથારપાડા થઈને આવે છે. અંદર છે થોડું લોકલ ગાઈડ લઈ લેજો, ગાઈડલાઇન્સ માટે. ચાલીને જવા પડે છે, રસ્તાઓ ખરાબ છે. તો એકવાર આ બારપુડાનો ધોધની મુલાકાત જરૂર લેજો તમે.